માં બોરમાંથી ઉડ્યો 100 ફૂટ ઊંચો પાણીનો ફુવારો. જામકંડોરણાના ખેતરમાં એક બોરમાંથી ઉડ્યો 100 ફૂટ ઊંચો પાણીનો ફુવારો. આપોઆપ પાઇપલાઇન સાથે બહાર મોટરમાંથી ફેંકાતા ફફડાટ ફેલાઈ ગયો હતો. રાજકોટના જામકંડોરણામાં બોરવેલમાંથી પાઇપ અને મોટર બહાર આવી જતા ઊંચા ફુવારા ઉડ્યા. 800 ફૂટ બોરવેલમાંથી આપોઆપ પાઇપ અને મોટર બહાર આવી ગયા અને 38 સેકન્ડમાં ખેડૂત પાયમાલ થઈ ગયો. પાણીનું પ્રેશર એટલું હતું કે મોટર સાથે પાઇપલાઇનનો બહાર ઢગલો થઈ ગયો. પાણીનું પ્રેશર એટલું હતું કે મોટર અને પાણીનો ફુવારો 100 ફૂટ ઊંચા ઉડ્યા હતા, જેથી ખેતર પાણી પાણી થઈ ગયું અને 38 સેકન્ડમાં ખેડૂતની પથારી ફરી ગઈ. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં દાવો કરાઈ રહ્યો છે કે ગયા વર્ષે પણ આવી સ્થિતિ થઈ હતી, ત્યારે એક ખર્ચમાંથી ઉભા ન થતા બીજો ખર્ચમાંથી આવતા હોવાથી ખેડૂતોની હૈયાવરાળ જોવા મળી રહી છે. જામ કંડોરણાના ખેડૂતની સ્થિતિ પડ્યા પર પાટો જેવી થઈ ગઈ છે. પડશે નોનસ્ટોપ વરસાદ, એક સાથે ખાબકશે 12 ઇંચ વરસાદ. ગુજરાતમાં 2 દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે. આખા ગુજરાતને ધમરોળ્યા બાદ વરાપ નીકળી છે, જેથી ખેડૂતોએ જરૂરી રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ મેઘરાજા હવે 2 દિવસ બાદ ફરી પહેલા જેવી ધબધબાટી બોલાવશે. આખા ગુજરાતમાં 2 ઓગસ્ટથી વરસાદ નોનસ્ટોપ પડશે. હવામાન વિભાગના કહેવા મુજબ 2 ઓગસ્ટથી ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. થંડરસ્ટ્રોમ સાથે વરસાદ પડી શકે. 2 થી 4 ઓગસ્ટના ભારેથી ભારે વરસાદની આગાહી છે. પવનની ગતિ ઝડપી રહેશે. 2 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. નવસારી, તાપી, વલસાડ, ડાંગમાં ભારે વરસાદ પડી શકે. દમણ અને દાદરનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે. તો હવામાન વૈજ્ઞાનિક ડોક્ટર નરેશકુમારે ગુજરાત વરસાદની સ્થિતિ કેવી રહેશે તેનો લઈને ચિતાર આપ્યો. રાજ્યમાં થોડા સમય માટે વરસાદથી રાહત મળશે, જોકે આગામી સમયમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાથી કેટલાક વિસ્તારમાં 12 ઇંચ જેટલો વરસાદ પડી શકે. સભામાં વિપક્ષના અણિયારા સવાલોથી અધિકારી ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા. ધ્રુસકે ધ્રુસકે રડતા મહિલા જે આરોગ્ય અધિકારી, તેમની આંખમાં આંસુ કારણ છે વિપક્ષના અણિયારા સવાલો. થયું એવું કે લાંબા સમય બાદ વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી. ધારણા મુજબ જિલ્લા પંચાયતની સામાન્ય સભા તોફાની રહી. સભામાં ભાજપ કોંગ્રેસના સભ્યો બાખડ્યા. સભ્યો વચ્ચે તૂતું મેમે થઈ હતી. અધિકારીનો બચાવ કરતા ભાજપના કેટલાક સભ્યોએ સરકારે કરેલા કામોની પણ રજૂઆત કરવા માટે અધિકારીઓને ટકોર કરતા કોંગ્રેસના વિપક્ષી નેતા અને જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન કમલેશ પટેલ વચ્ચે શાબ્દિક તડાફડી થઈ, જેમાં અન્ય સભ્યો પણ જોડાતા માહોલ તંગ બન્યો. એક તબક્કે તું ચૂપ બેસ્ટ, યુ શટ અપ, તું મને કહેવા વાળો કોણ, જ્યાં થાય તે કરી લે, કૌભાંડીઓને બચાવો છો, અમે તમે સાંભળવા નથી આવ્યા, જેવા ઉચ્ચારણ થતા ડીડીઓએ દરમિયાનગીરી કરવી પડી. આ સભાનું ડેકોરમ નહીં જળવાય તો સભા મુલતવી રાખવી પડશે, તેવી ચીમકી આપતા સભ્યો શાંત પડ્યા. સભામાં વિપક્ષના સભ્યોએ પૂછેલા ધારદાર સવાલને જવાબ જિલ્લા આરોગ્ય અધિકારી મીનાક્ષીબેન જવાબ આપી શક્યા ન હતા અને રડી પડ્યા હતા. જૂની કલેક્ટર કચેરી ખાતે મળેલ બેઠકમાં વિવિધ 20 જેટલા મુદ્દાની ચર્ચા કરાઈ હતી. ફરી ગાંધીનગર ગજવ્યું છે. ગાંધીનગરને ફરી એકવાર પીટી શિક્ષકોએ ગજવ્યું. વ્યાયામ શિક્ષકોએ વિરોધ પ્રદર્શન કર્યું. ગાંધીનગરના વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર આવેલા શિક્ષકોએ બેનરો અને પોસ્ટર્સ સાથે કાયમી ભરતીની માંગ કરી. કેટલાક શિક્ષકો પોતાના નાના બાળકોને તેડીને વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ગુજરાતના ખૂણે ખૂણેથી શિક્ષકો ગાંધીનગર પહોંચ્યા હતા. વિરોધ કરી રહેલા શિક્ષકોએ જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષથી કાયમી ભરતી કરવામાં આવી છે, સેટની પરીક્ષા પણ લેવાઈ ચૂકી છે, તેમ છતાં સરકાર કરાર આધારિત ભરતી કરવામાં નથી આવી રહી, જેથી શિક્ષકોનું ભવિષ્ય જોખમમાં છે. ત્યારે વહેલી તકે યોગ્ય ઉમેદવારોને કાયમી નોકરી મળે તેવી શિક્ષકોએ માંગ કરી છે. રાજ્યભરમાંથી સેંકડો વ્યાયામ શિક્ષકોની કરાર આધારિત ભરતીથી તેમનું ભવિષ્ય જોખમમાં છે, તેમજ સેટ એક્ઝામ લેવાય જેમાં પાસ થયા બાદ પણ કાયમી ભરતી પ્રક્રિયા કરી નથી. સીપેડ અને બીપેડ જેવી પરીક્ષા પાસ કર્યા વર્ષો વીત્યા છતાં પણ હજુ સુધી ભરતી થઈ નથી. હાલ તો વ્યાયામ શિક્ષકોની ડિગ્રી ધરાવતા શિક્ષકો 1 થી 12માં ધોરણ ભરતી અંગે રજૂઆત કરી રહ્યા છે, ત્યારે હવે કાયમી ભરતી થાય છે કે પછી વ્યાયામ શિક્ષકો કોન્ટ્રાક્ટ બેઝ ભરતી થાય છે તે જોવું રહ્યું. 2 મહિના બાદ સુરતમાં ખુલશે મોત સમાન ગેમ ઝોન, લેવું પડશે લાયસન્સ. રાજકોટ ગેમ ઝોનમાં આગ લાગ્યાના 2 માસ બાદ હવે સુરતમાં મોત સમાન ગેમ ઝોન શરૂ કરવા પોલીસે લીલી ઝંડી આપી દીધી છે. સુરત પોલીસે ગેમ ઝોન શરૂ કરવાને લઈને જાહેરનામું પાડ્યું છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલી દુર્ઘટના બાદ તંત્ર સજાગ થયું છે. ગેમ ઝોન શરૂ કરવા બાબતે પોલીસ કમિશનરનું જાહેરનામું બહાર પડાયું. સુરત શહેર પોલીસ કમિશનરે 63 પાનાનું જાહેરનામું બહાર પાડ્યું છે. ગેમ ઝોન શરૂ કરવા હવે માલિકોએ લાયસન્સ ફરીથી લેવું પડશે. જાહેરનામા પ્રમાણે ગેમ ઝોનમાં એક્સપર્ટ અભિપ્રાય પણ ફરજિયાત છે, પણ તેને લેવું પડશે. ગેમ ઝોન માલિકે ફરજિયાત થર્ડ પાર્ટી લાયબિલિટી ઇન્સ્યોરન્સ લેવો પડશે. દરેક ગેમ ઇન્સ્ટોલ કરતા પહેલા તેની મંજૂરી સંચાલકોએ લેવી પડશે. ગેમ ઝોનમાં આવતા લોકોની સુરક્ષા બાબતે ખાસ ધ્યાન રાખવું પડશે. જો સુરક્ષા બાબતે કોઈ ચૂક જણાશે તો ગેમ ઝોન માલિક સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે. નિમણૂક કરવા માટે નિમાયેલા ઇન્સ્પેક્ટ કમિટી દ્વારા દર 6 મહિને તપાસ કરવાની રહેશે. ફાયર સેફટી, બીયુ અથવા સ્ટ્રક્ચર એબિલિટી, હેલ્થ અને ઇલેક્ટ્રિકલ તમામ બાબતોની એનઓસી અને મંજૂરી લેવી પડશે. પ્રથમ વખત લાયસન્સની વેલિડિટી 3 વર્ષની રહેશે. ત્યારબાદ આ લાયસન્સ દર 2 વર્ષે રિન્યુ કરાવવાનું રહેશે. રાજકોટના લોકમેળાની તૈયારીઓનો ધમધમાટ શરૂ. આ વર્ષે લોકમેળાનો 7.5 કરોડનો વીમો.
રાજકોટ શહેરના રેસકોર્સ મેદાનમાં જન્માષ્ટમી તહેવાર નિમિત્તે આગામી તારીખ 24-28 ઓગસ્ટ દરમિયાન લોકમેળો યોજાશે, જેને લઈને તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, જેમાં લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વીમાની રકમ રૂપિયા 5 કરોડ ઉપરથી વધારીને 7.5 કરોડ કરવાનો નિર્ણય કરાયો છે. આ વર્ષના મેળામાં સ્ટોલના ભાવમાં કોઈપણ વધારો કરવામાં આવ્યો નથી. સુરક્ષાને ધ્યાનમાં રાખી ગત વર્ષની 3 એમ્બ્યુલન્સ સામે આ વર્ષે 5 એમ્બ્યુલન્સ અને ગત વર્ષના 3 ફાયરફાઈટરને બદલે આ વર્ષે 5 ફાયરફાઈટરની વ્યવસ્થા મેળા માટે કરાઈ છે. રોજના 100 સિક્યુરિટી સ્ટાફને બદલે આ મેળામાં 125 સિક્યુરિટી સ્ટાફ તૈનાત રહેશે. લોકોની અવર જવરની સુગમતા માટે અને સ્ટોલ્સની સંખ્યામાં 30% ઘટાડો કરાયો છે. રાત્રે 11:30 વાગે લોકમેળાની એન્ટ્રી બંધ કરી દેવાશે. મેળાની સફાઈ કરનાર કર્મચારીઓનું સન્માન કરવામાં આવશે. મેળામાં થતા અવાજની ડેસિબલની માત્રા પર ચાપતી દેખરેખ રાખવામાં આવશે. વાસી ખોરાકનો સ્થળ પર જ નાશ કરવામાં આવશે. મેળાના પ્રત્યેક સરકારી સ્ટોલના આંતરિક સંપર્ક માટે ઇન્ટરકોમ અને વોકીટોકીથી સજ્જ કરાશે. આ ઉપરાંત 278 લોકોએ લોકમેળાનું નામ આપ્યું છે, જો કે તેમાંથી લોકમેળા અમલીકરણ સમિતિ દ્વારા શ્રેષ્ઠ નામ પસંદ કરવામાં આવશે. પાણી નહીં ઓસરતા હજારો લોકોએ રોડ પર ઉતરી દેખાવ શરૂ કર્યા. મહેસાણાના લોકો પાણી મુદ્દે દેખાડ્યું પાણી. મહેસાણાના વરસાદ ધંભી ગયાના 2 દિવસ થઈ ગયા છે, પરંતુ રાધનપુર રોડ પરના વિસ્તારમાં હજુ પાણી ઓસર્યા નથી. આ વિસ્તાર 60 કલાકથી બેટમાં ફેરવાયેલો છે. ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ છે. જાણે હમણાં જ વરસાદ પડ્યો હોય તે રીતે પાણીથી લથબથ વિસ્તાર છે. તંત્રના પાપે આ વિસ્તારમાં લોકોને પાણી વચ્ચે રહેવાનો વારો આવ્યો છે. 2 દિવસ બાદ પણ પાંચોડ ગ્રામ પંચાયતના તંત્રએ પાણીનો નિકાલ ન કરતા આ વિસ્તારમાં રહેતા હજારો લોકોનો પિત્તો ગયો હતો. રોષે ભરાયા હતા, રોડ પર ઉતરી પાણી બતાવ્યું. મોટી સંખ્યામાં લોકોએ રોડ પર આવી વિરોધ પ્રદર્શન કર્યું. તંત્ર સામે સ્થાનિક લોકોએ હલ્લાબોલ કર્યો. મોટી સંખ્યામાં લોકો રોડ પર આવીને બેસી હતા. રોડ પર ચક્કા જામ કર્યો. થોડી વાર માટે માહોલ તંગ બની રહ્યો હતો. વાહન ચાલકો અટવાયા હતા. પાંચોડ ગ્રામ પંચાયત હદમાં બનેલી સોસાયટીમાં ભૂગર્ભ ગટર વ્યવસ્થા નહીં હોવાને કારણે લોકો પરેશાન છે. પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી રોડ ઉપર જ બેસી રહેવાની ચીમકી ઉચ્ચારી છે. વરસાદ થંભી ગયો પણ સ્કૂલોમાંથી પાણી ઓસર્યા નથી. પાટણના સિદ્ધપુરમાં 2 દિવસ પડેલા વરસાદ બાદ વરાપ તો નીકળી ગઈ, પરંતુ શાળાએ સહિત અન્ય વિસ્તારો હજુ પાણીથી લથબથ છે. સિદ્ધપુરમાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ફૂલપુરા વિસ્તારની પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ થઈ જતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. શાળા જળમગ્ન બની ગઈ. વર્ગખંડો સુધી પાણી ભરાઈ ગયા. બાળકોની સુરક્ષાને ધ્યાને રાખીને શાળાના શિક્ષણ કાર્ય બંધ રાખવું પડ્યું. એટલું પાણી ભરાઈ ગયું છે કે વિદ્યાર્થીઓ અડધા ડૂબી જાય છે. તંત્રના પાપે ભૂલકાઓનું ભણતર બગડી રહ્યું છે. ફૂલપુરા પ્રાથમિક શાળા નીચાણવાળા વિસ્તારમાં છે. દર વર્ષે વરસાદમાં આવી સ્થિતિ જોવા મળે છે, જેના કારણે શાળા બંધ રાખવાની ફરજ પડે છે અને વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર થાય છે. શાળાને ઊંચી લેવા અનેક રજૂઆતો કરવામાં આવી છે, જો કે કોઈ ઉકેલ નથી આવ્યો. શાળાનું લેવલ ઊંચું લાવવા વાલીઓની માંગ સતત જોવા મળી રહી છે. ઉકાઈ ડેમમાં પાણીની પુષ્કળ આવક. ભારે વરસાદને કારણે દક્ષિણ ગુજરાતના ડેમો ઓવરફ્લો થઈ રહ્યા છે, ત્યારે તાપીના ઉકાઈ ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ છે. મહારાષ્ટ્રના હથનુર ડેમ અને પ્રકાશ ડેમમાંથી પાણી છોડાતા તાપીના ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. મહારાષ્ટ્રના હથનુરને 41 દરવાજા પૈકી 10 દરવાજા ખોલીને 40,330 ક્યુસેક, જ્યારે પ્રકાશ ડેમમાંથી 27 દરવાજા પૈકી 8 દરવાજા પૂરેપૂરા ખોલીને 1,16,610 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે, જેના કારણે તાપીના ઉકાઈ ડેમમાં 1,31,756 ક્યુસેક પાણીની આવક થતા ડેમની જળસપાટીમાં વધારો થયો. ઉકાઈ ડેમની જળસપાટી 325.10 ફૂટે પહોંચી. ઉકાઈ ડેમમાંથી હાલ 600 ક્યુસેક પાણીની આવક. ડેમનું રૂલ લેવલ 333 ફૂટ, જ્યારે ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. હિંમતનગરની નદી ઓવરફ્લો થઈ. સાબરકાંઠામાં ભારે વરસાદથી અનેક નદી નાળા ચેકડેમ ઓવરફ્લો થયા છે, ત્યારે બુધવારે વગર વરસાદે સાબરમતી નદી 2 કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં વરસાદના પગલે સાબરમતી નદી ખૂંખાર બનીને વહી. ઉપરવાસમાં ભારે પાણીની આવક થતા નદી 2 કાંઠે થઈ છે. સાબરમતી નદીમાં પ્રથમ વખત પાણી આવ્યું છે. નદી કાંઠાના મુરવાડ, નવાપુરા, સાંપડ, ગળતેશ્વર, પોઈડા, ઓરણા, સીતાવાડ સહિતના ગામોને એલર્ટ કરાયા છે. નદીમાં નવા નીર આવતા મોટી સંખ્યામાં લોકો જોવા ઉમટ્યા હતા. નદીમાં નીર આવતા ખેડૂતોના ચહેરા પર હીર આવ્યું. સિંચાઈની પણ સમસ્યા દૂર થઈ ગઈ. સૌરાષ્ટ્રમાં મેઘાએ કરી જમાવટ. જુલાઈ મહિનાના અંતિમ દિવસે સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ જમાવટ કરી. અમરેલી જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદે રમઝટ બોલાવી. સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. ગ્રામ્ય હથસણી, સમઢિયાળા, કાના તળાવ સહિત ગામડામાં વરસાદ પડ્યો. સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ. આ તરફ ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેતરો તરબોળ થયા. ખંભાળિયા શહેરમાં ફરી મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. બપોર બાદ વરસાદથી ખેતરો પર પાણી પાણી થઈ ગયા. ધોધમાર વરસાદથી શહેરના રસ્તા ઉપર પાણીના વહેણ શરૂ થયા. રામનાથ 4 રસ્તા, નગર ગેટ, જોધપુર ગેટ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા.